નમસ્કાર. શું નામ કાકા તમારું? રમેશભાઈ જીવરાજભાઈ કોયાણી. તમારું ગામ? ધોરાજી. તાલુકો? ધોરાજી. જિલ્લો? રાજકોટ. તમારો મોબાઈલ નંબર? 99790-64-88. હવે રમેશભાઈ, તમારે આ કેટલા વીઘાનો કપાસ છે? 8 વીઘાનો. 8 વીઘાનો. અને આ કઈ વેરાયટી વાવેલી છે? 76. 76. બાયરનું 75. 76. હા, બાયરનું 75. 76. હા, તો હવે તમે રમેશભાઈ, ઘડા કેમિકલ્સની આ જે ચમત્કાર છે, આ ચમત્કારના તમે તમારા કપાસના પાકની અંદર કેટલા રાઉન્ડ લીધેલા છે? 2 રાઉન્ડ લીધા છે. પેલો રાઉન્ડ કેટલા એમએલ લીધો? 35 એમએલ ને 50 એમએલ નો. 35 એમએલ લીધો હતો અને બીજો 50 એમએલ લીધો. 2 રાઉન્ડ લીધા. અત્યારે તમારો કપાસ છે એ કેટલા દિવસનો થયો? 4.25 મહિનાનો. 4.25 મહિનાનો. અને તમારા કપાસની હાઈટ કેટલી છે અત્યારે? 7 ફૂટ જેવી છે. 7 ફૂટ જેવી. તો પેલો પ્રશ્ન રમેશભાઈ તમને એ કે તમે ચમત્કાર 50 એમએલ પ્રમાણે નાખ્યો તો તમારા કપાસના પાકની અંદર કોઈ પણ વધુપર અસર થઈ? કોઈ અસર નથી થઈ, વધવામાં કોઈ વાંધો નથી. બરોબર. 50 એમએલ પ્રમાણે તમારા કપાસ ઉપર કોઈ વધની અસર નથી થતી. અત્યારે વિડીયોમાં દેખાય છે કે 7 ફૂટ તમારો કપાસનો પાક ઉભો છે. બરોબર. બીજું કે તમારા અમુક વેપારી અને ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે કપાસના પાકની અંદર વધારે પડતો ચમત્કાર આવે તો કપાસનો પાક છે એની વધ અટકી જાય, એનો છોડ ગૂંઠાઈ જાય અને ટૂંકમાં આમ ઝૂંડવા થઈ જાય. તો તમારા કપાસના પાકની અંદર આવું તમને કઈ જોવા મળે છે? એવું કઈ જોવા મળ્યું નથી. કપાસની વધ અટકતી નથી. બરોબર. અને બરાબર જ બધું ફૂલાવર બધું બરાબર જ થાય છે. બરોબર. તો આ બધો અહીંયા આ બધું દેખાય છે, આ ટૂંકી ગાંઠિયા બધો જે ફાલ લાગ્યો છે, બરોબર, આ ઝીંડવા બધા નમી ગયા છે. તો તમને એવું લાગે છે કે આ બધું ચમત્કારને જ આધીન હોય? એવું લાગે છે કે ટૂંકી ખાતર ફૂટ્યો છે. બરોબર. અને જે ફૂલાવર જાજુ છે. હા, બરોબર. તો આ જે આપણા કપાસના પાકની અંદર જે કંઈ આ ફાલ દેખાય છે, આ ઝીંડવા લઈ ગયા છે, તમે જો આ નીચેથી લઈ અને ટોપથી લઈને બોટમ સુધી, નીચેથી લઈ અને ઉપર સુધી આની અંદર ફાલ લઈ ગયો છે. બરોબર. હા. અને અહીંયા તમે જોઈ શકો છો 7 ફૂટનો કપાસ છે. બરોબર. એને ટોચ સુધી એના ઝીંડવા લઈ ગયા છે. તો તમને રમેશભાઈ ચમત્કારથી તમારા કપાસના પાકની અંદર શું શું ફાયદા જોવા મળ્યા? ટૂંકી ખાતર ફૂટે છે. હા. વધ રોકાતી નથી. બરોબર. અને ઝીંડવાની સાઈઝ એક સરખી થાય. હા, ઝીંડવાની સાઈઝ બધી એક સરખી થાય છે આવી રીતે. હા, બરોબર. પછી આમાં તમને આ બધા જે આપણે વરસાદ એટલો પડ્યો તો બધાને ફ્લાવરિંગ છે, ફૂલ છે, બધું ખરી જતું હતું. તમે ચમત્કાર મેળવ્યો તો તમારા કપાસના પાકમાં કોઈ ફૂલમાં ખરાબો થયો કંઈ? થોડો ઘણો ખરે, બાકી તો એમને બધું રહી જાય છે. જે તમારા બીજા ભાઈઓને જે કંઈને બધાને ખીરો એની કરતાં તો આની અંદર રિઝલ્ટ તમને આમાં સારું સારું છે. બરોબર. તો આનો આપણે મતલબ એવો છે કે ચમત્કારથી પહેલું તો કપાસના પાકની અંદર રમેશભાઈએ 50 એમએલ પ્રમાણે ઉપયોગ કર્યો છે, કોઈ પણ જાતની વધ ઉપર અસર થઈ નથી. તમે જોઈ શકો છો અમારી બેયની હાઈટ 5 ફૂટની છે, અમારી કરતાં પણ છોડવા ઊંચા છે અને ઠેઠ ઉપર ટોચથી લઈને બોટમ સુધી ફાલ લઈ ગયો છે. આ તમે જોઈ શકો છો કે ફાલને લીધે છોડ નમી ગયા છે. આમાં તમે જોઈ શકો છો કેટલો ફાલ લાગેલો છે. તો આ જે ચમત્કાર છે આનો તમે 35 એમએલ, 40 એમએલ, 50 એમએલ સુધી કપાસના પાકની અંદર ખેડૂતો ઉપયોગ કરે તો આની અંદર એનું પૂરેપૂરું રિઝલ્ટ મળે. આ તમે જોઈ શકો છો કે જે છોડવાની અંદર એના જે ઝીંડવા થયા છે એની અંદર જે ફાલ આવ્યો છે, જેનાથી ફાલ છે એ નમી ગયો છે. ટૂંકમાં કપાસના છોડવા નમી ગયા છે. તો રમેશભાઈ, તમારે બીજા કોઈ ખેડૂતોને કપાસની ચમત્કારની ભલામણ કરી તો તમે શું ભલામણ કરી શકો? છાંટવાનું કહેવાનું. ચમત્કાર વપરાય ખરું ને? હા, બરોબર. ચમત્કાર વાપરે તો તમારા ખેતરની અંદર જેવું રિઝલ્ટ જોવા મળ્યું છે એવું બીજા ખેતરમાં પણ રિઝલ્ટ જોવા મળે. તો આનાથી કપાસ ખાખરતો નથી, કપાસમાં લીલો કલર આવે છે, પાકમાં પૂર્ણપ રહે છે, ટૂંકી ગેઠે ફાલ લાગે છે, ઝીંડવાની સાઈઝ એક સરખી રહી છે અને છેલ્લે ઉત્પાદનની અંદર વધારો આવે છે. તો આ વિડીયો છે અમે બીજા ખેડૂતોને પણ બતાવીએ. બરોબર. ઓકે.